મોક્ષે જવું તો અંતર તપ જોઈએ. અંતર તપ એટલે એ તપ ને કોઈ દેખે નહી, બહાર ના દેખે. બહાર તો એમ જ જાણે કે ભાઈ મોટસક મળે છે, ધણી મરી ગયા, કશું થતું નથી, એવું રહે. કોના માટે લખેલા છે? સર્વસામાન્ય બધાને અનુકૂળ આવે એવું શાસ્ત્ર. એમાં મોક્ષે જનારા હોય, કેટલાક ને સાથે દેવ ગતિમાં જવું હોય, સુખો ભોગવવા હોય, આમ જોવું, તો બધા માટે શાસ્ત્ર લખેલા. કેવું મોક્ષ નો માર્ગ બહુ ટૂંકો જ લખેલો ભગવાન. એમાં બીજું બધું આવીને આ ચતુર્ગતિ માટે લખેલો. દાદા પદમસિંહભાઈ પૂછે છે કે શાસ્ત્ર લખવાનું પ્રયોજન શું બન્યું? પદમસિંહભાઈ પૂછે છે કે શાસ્ત્ર લખવાનું પ્રયોજન શું? પ્રયોજન એટલા માટે આ લોકોને વાત શું છે એ સમજણ પડે કે આ સાચું છે અને આપણે કરીએ છીએ ખોટું છે. શાસ્ત્ર માં લખી છે એવા સાચું છે અને આપણે કરીએ છીએ ખોટું છે, એવું એમ સમજણ પડે તો કા આગળ ચાલે. શાસ્ત્ર એ થર્મોમીટર છે, તમને કેટલો તાવ ચડ્યો છે, કેટલો ઉતર્યો છે, જોવાનું સાધન છે. ના કામ લાગે થર્મોમીટર જરૂર ના પડે? આખું જગત ને તાવ ચડ્યું તો થયા કરે, થર્મોમીટર ની જરૂર પડે ને? કેટલો તાવ ચડ્યો છે કેટલો નહીં, શાસ્ત્ર ની તો પહેલી જરૂર છે. એના આધારે માપ કાઢે એ લોકો. શાસ્ત્ર જ્ઞાન છે એ વસ્તુ શાસ્ત્ર વાંચવાથી મેળવવું મુશ્કેલ છે. શાસ્ત્ર જ્ઞાન છે, શાસ્ત્ર પરથી વાંચ્યા પછી એ જ્ઞાન મેળવવું મુશ્કેલ છે. પણ આપ મારું જે મૌખિક જ્ઞાન આપો છો એ તો બહુ સરળ જ્ઞાન છે. આ તો અક્રમ વિજ્ઞાન છે, આ જ્ઞાન નથી. વિજ્ઞાન છે એવું સમજી શકું છું, પણ અક્રમ વિજ્ઞાન છે. વિજ્ઞાન એટલે શું? તરત જ ફળ આપે ઉધાર નહીં, સચેતન હોય. કેવું હોય? બરોબર. જ્ઞાન ચેતન હોય નહીં. આ જે શાસ્ત્ર જ્ઞાન છે ને એ અચેતન જ્ઞાન છે. કેવું છે? એ તમારે કરવું પડે તો જ્ઞાન તો મળે. કેવું કરે? આ તો એની જ્ઞાન જ કામ કર્યા કરે, તમારે કરવાનું નહીં, બેસી રહેવું. એટલે આ સચેતન જ્ઞાન છે. શું છે? એવું બને છે એવો અનુભવ થાય છે એટલે પૂછું છું. એટલે ચેતન કે એની સ્પીચ પણ દબાવી નથી પડતી. એટલે તમારે કશું કરવું નહીં, આ લિફ્ટ માં બેસી જ જવાનું. દાદા ની આજ્ઞા પાડવાની, હાથ બાથ બહાર કાઢશો નહીં. શું કહ્યું? આ લિફ્ટ માં કુદા કુદા છૂટી ના પડે. એવું આજ્ઞા પાડવાની, કાલે બીજું કશું કરવાનું. એમને કામ જ્ઞાન જ કામ કર્યા કરે છે. બોલવું નથી, અંદર બોલાઈ જવાય. કામ જ કર્યા કરે, નિરંતર કામ કર્યા કરે. શું? આ વિજ્ઞાન છે. વિજ્ઞાન એટલે મહેનત કામ કર્યા કરે. હેરાજ કરે છે. તમે ઓફિસ એ કરવા છતાં એ કામ ચાલે છે. કામ ચાલે એ કરવા છતાં શુદ્ધાત્મ શુદ્ધાત્મા નું કામ કરે જાય છે. અનુભવ છે. હા, તો એક જ કામ થાય, એક જ ઉપયોગ રહ્યા. ઉપયોગ કેટલા રહે? એક જ રહ્યા ક્રમિક માર્ગ માં. હા, બે ઉપયોગ રહી છે. શું કહ્યું? બંને જગ્યાએ કામ થાય. જ્ઞાન જ્ઞાન નું કામ કર્યા કરે, આ સાથે પૂતગલ પૂતું નું કામ કર્યા કરે. બંને કામ બે ધારાય જુદી છે. પણ ક્રમિક માર્ગે ના હોય. ક્રમિક માર્ગે હકીકતમાં અહંકાર વિલય થતો નથી ને. જ્ઞાની હોય તમે 80% અહંકાર બાદ થયેલો હોય, 20% હોય. જયારે અહંકાર ખાલી થાય ત્યારે એ મોક્ષ જાય. હવે અહંકાર ખાલી થયો એટલે કે જેવી તેવી વાત નથી. એક કોઈ ક્રોધ નું પરમાણુ ના હોવું જોઈએ, એકનું માન નું પરમાણુ ના હોવું જોઈએ, ગલોભ નું પરમાણુ ના હોવું જોઈએ, કપટ નું પરમાણુ ના હોવું જોઈએ. એ બધો અહંકાર માં ભરેલા જ પરમાણુ. કેવું છે? એ અહંકાર બધો શુદ્ધ કરતા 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 ત્યારે પાર આવે. પાર આવ્યો ને ઠેકાણું. તમે કાલ તેથી પૂછો ને અશ્વચ્યા કહેલી. એ માધવી શબ્દ, માધવી શબ્દ. મને ખબર તો હતી, શબ્દ ખબર પડી. શબ્દ આપણો સંસ્કૃત શબ્દ છે, માધવી ખબર નથી. માધવી શબ્દ છે. અશ્વચ્યા કહેલી રપાળ બે માધવી લખી છે આ શબ્દ. શું એ શું કહેવા માંગે છે? કે કોઈ જ્ઞાની પાસે કે કેવ જ્ઞાની પાસે સાંભળ્યા વગર જ્ઞાન ઉત્પન્ન થઈ ગયું. કેવું? જેને સ્વયં બુદ્ધ કે છે એના જેવું. શું તમે ખબર પડી? સ્વયં બુદ્ધ કે છે એના જેવું. અતોચ્ય કેવી? શું એ માનવી શબ્દ? એનો એનો આપણું આપણું શું થાય?
અશ્રુત એટલે કઈ પણ સાંભળ્યા સિવાય એ કર્યા સિવાય ઉત્પન્ન થઈ જવું. તો આપડે તો જે રીતે કામ નીકળે એ રીતે કાઢ્યો. આપણું આ અહી ગાડી નથી આપડી, શું નથી પાંચ હજાર ચાલશે કે આપડે એવું છે. પાક નથી, ગાડી નથી, એ બાટ મારી ને કારણ કે શાસન મારી નથી. પાક એમની જ રહેવાની, શાસન એમનું રહેવાનું. જ્ઞાની પુરુષ તો આ જયારે પ્રકાશન ભૂલ કરે ઉપર કળશ ચડાય કહેવાય. શું કહ્યું? કળશ એના શાસન ઉપર, શાસન ના કળશ કહેવાય. શું કહેવાય? હા, લોકોને સાચે શાસન તરફ લાવે. સચિદાન છે જ્ઞાન, એની મેરેજ કામ કર્યા કરે. કેવું કર્યા કરે? તમને કામ કરે છે ને મેરેજ, કે તમારે કરવું પડશે? જગવું પડે નહી, જગવું પડે નહી. ઉપરા તમે ઊંઘી જાવ છો તેને જાગ્રત કરો. જાગૃત અવસ્થામાં પણ કરે છે ને નિરાવસ્થામાં પણ કામ કરે છે. વર્લ્ડ માં અક્રમ હોતું નથી ને અક્રમ થાય છે. તારે બોલો, તમારે શું કરવાનું રહ્યું? પછી તમારે જ્ઞાની ની આજ્ઞામાં રહેવાની ઈચ્છા નક્કી કરો તો આથી બધું ઉગાડું લાગે પડી ગયું. શું કર્યું? જ્ઞાન મળ્યા પછી જે પ્રજ્ઞા, કેટલા સમાધિ મરણ થઈ ગયા આપણે ત્યાં? તો સમાધિમાં એટલે કેટલી બહુ ઊંચી પ્રકારની સમાધિ, એક અવતારી સમાધિ. જ્ઞાન મળ્યા પછી જે પ્રજ્ઞા જાગૃત થાય છે એના અંગે જે જાગૃતિ રહે છે ને, આજે જ્ઞાન એની મેળે કામ કર્યા કરે, એ પ્રજ્ઞા ના હિસાબે જ કર્યા કરે ને. એ જ્ઞાન એટલે પ્રજ્ઞા બધું ભેગું, પણ એને મેળે કામ કર્યા જ કરે. આ વિજ્ઞાન છે. શું છે? પ્રજ્ઞા તો આપડે ઓળખવા માટેનું સાધન કર્યું. શું કે આ શું કામ કરે છે? કેતવે જ કોણ કલાનું કામ કરે છે એનું સાધન કર્યું. પણ એ તો પ્રજ્ઞા એનો અંશ છે, પણ આ વિજ્ઞાન છે. શું છે? નિરંતર કામ કર્યા કરે. શું રાત્રે હું તમે ઊંઘી ગયા કરો એને શું બેસો ઊંઘે? રાત્રે હું અંદર કામ કરે. આત ધ્યાન, રૌદ્ર ધ્યાન, ફળા ના દે, એવા અવસરોમાં અવસરો ઉભા થાય. આત ધ્યાન રૌદ્ર ધ્યાન અવસરોમાં, અવસરોમાં ના થવા દે. શું કહે? આત ધ્યાન રૌદ્ર ધ્યાન છે, એવા સંજોગ ઉભા થાય તો એ ના થવા દે. શું કહે? એ મોટો ઇન્કમટેક્સ નો કાગળ આવ્યો હોય તો અંદર રૌદ્ર ધ્યાન આત ધ્યાન દેવ થયા કરે એવું તો એ ના થાય. તબિયત થોડી સારી થઈ ગઈ ખાલી કરી જતા રહ્યા ઉપર થી ખાલી કરી 40 વર્ષ ખાલી કરે. આ લોકો જ્યાં કેતા હતા 40 વર્ષ થી ખાલી કરી નાખે છે, ભાડું વધી ગયું છે. એટલે ઉપર ત્યાં નહી કોઈ આવે, બધું તારી મહી બેઠેલા છે અને દાદા બેઠેલા છે. તને હસબન્ડ તારું ઉપર વાળું કામ છે લખ્યા નથી.